વિકાસશીલ ગુજરાતના દાવાઓ વચ્ચે જો ગુજરાતના નાગરિકને પાણી માટે રઝળપાટ કરવો પડે તે ખૂબ શરમજનક વાત કહેવાય. અને આવું જ કંઈક જોવા મળ્યું ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના કલેસર ગામમાં, જ્યાં 8-9 મહિનાથી ગ્રામજનો પાણી માટે વલખા મારી રહ્યા છે અને ખૂબ જ દયનીય પરિસ્થિતિમાં જીવી રહ્યા છે. ત્યારે દિવ્યાંગ ન્યૂઝની ટીમ આ ગામની મુલાકાતે પહોંચ્યો અને જાણવાનો પ્રયત્ન કર્યો કે કેવી પરિસ્થિતિમાં લોકો જીવી રહ્યા છે. ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના યથાવત ગામનો સીમ વિસ્તાર એટલે કે કલેસર ગામ, જે ગામ 1500-2000 વસ્તી ધરાવે છે અને આ ગામમાં આમ તો અનેક પ્રશ્નો છે, પરંતુ સૌથી મોટો પ્રશ્ન પાયાની સુવિધા કહેવાતા પાણીનો પ્રશ્ન છે. પાણીનો શું પ્રશ્ન સાહેબ? કહો, તમે મિની બોર કરવા માંગો છો? અમારે તો સાહેબ પાણી આવતું જ નહીં, 6 મહિના અમારે તો પાણી આવતું જ નહીં. અમે તો ફરી રખડીને પાણી લાવીએ સાહેબ, તળાવમાંથી લાવીએ, કઈ ડારિયામાંથી લાવીએ, આજુબાજુમાંથી કઈ ભરાઈ રહ્યું અહીં લાવીએ. બેન અરસદભાઈ શું કર, આ ગામમાં કલેસર મંદિરેથી પાણી 6 મહિનાથી પાણી આવતું નથી. અમે ઢોરાને પાણી પાઈએ છું, ખાવાનું કરીએ કે પાણીનું કરીએ કે ખેતીનું કરીએ, આવું તો કર્યું પાણી હોતું નથી. તમારે પાણી કરવાની સેવા સૌકાર તમારી હોવી જોઈએ. બહાર આટલું બધું માણસ દુઃખી થાય એ સરકારને હામું જોવું પડે. શું આ ગરીબ માણસને હામું તમારે જોવું પડે? બિચાર પાણી ભરે કે શું કરે? 6 મહિનાથી એમાં પાણી બહુ ત્રાસ થઈ પડ્યો છે. બેજી હોતી માણસ પાણી ભરવા જાય, બિચારા કે છોકરા લઈને જાય કે શું કરે? પહેલાં તો કૂવા હતા તો પાણી ખેંચે ને પાણી ભરતા. કલેસર એ આપણે પતાવત ગામનું પર્વ છે અને અમારી મહેમદાવાદ જૂથ યોજના ભાગ 1માંથી પાણી પુરવઠો આપવામાં આવે છે. કલેસર ગામ એ યોજનાનો છેવાડાનો ગામ હોય અને એને ઉનાળામાં પીવાના પાણીની મુશ્કેલીને અનુલક્ષીને પંચાયતની માગણી મુજબ બોર બનાવવામાં આવેલ છે. એ બોરને વીજ કનેક્શન બાકી છે, વીજ કનેક્શન મેળવીએ અને એમની કલેસરની બ્રાન્ચ પાઇપલાઇન સાથે અમે કનેક્શન કરીશું. વત્તા કલેસરને પાણી નિયમિત રૂપે આપવા માટે આ યોજનાની જે જૂની પાઇપલાઇન છે એ બદલી અને પાઇપલાઇનની કામગીરી હાલમાં પ્રગતિમાં છે. કેટલા સમયની અંદર ગામવાસીઓને પાણી મળી જશે? સમયમાં બોરના કનેક્શનની રાહ જોઈ રહ્યા છે. જેવું કનેક્શન મળે એવું અમે, અને પાઇપલાઇનનું તો કામગીરી છે જ ચાલુ. કનેક્શન મળે બાદ કનેક્શનની રાહ જોઈ રહ્યા છે. બોરના વીજ કનેક્શન. સતીશ ક્રિશ્ચન, દિવ્યાંગ ન્યૂઝ, મહેમદાવાદ.